આ ઘણા એમ કેમ કે મારી પાસે 84 નું ખાતું છે એ સાહેબ એક બેન ત્રણ મારી મેલડી પાસે એવા 56 ખાતા પડ્યા છે હા 56 ખાતા મેલડી પાસે પડ્યા છે 84 નું હોય 85 નું હોય પણ જેને પાસે મેલડી હોય ને એને એક બેન ત્રણ સાહેબ કાઈ નો નડે હુકમનું પાનું કાળીનો એકો સાહેબ 52 પન્નામાં એ મેકો ન્યા જાય હારામાં જાય મોળામાં નો જાય એ દુનિયાની બધી દેવીઓ જ્યાં નિહાકો નાખીને બેસી જાય